હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એવી કુર્તી ડિઝાઇન જોવાના છીએ જે ડિઝાઇન તમને ખૂબ જ પસંદ આવશે। આ કુર્તીનું નેક આપણે ડબલ નેક બનાવવાના છીએ અને નીચેના ઘેરમાં પણ ડિફરન્ટ ટાઈપની ડિઝાઇન બનાવવાની છે, માટે પૂરો વિડીયો એન્ડ સુધી જોજો। તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે કુર્તીનું કટિંગ જોઈશું અને આગળના વિડીયોમાં કુર્તીનું સ્ટિચિંગ જોઈશું। આ જે લાઇનિંગ વાળું કાપડ છે તેમાંથી ડિઝાઇનર અફઘાની પેન્ટ બનાવેલું છે, તેનો વિડીયો તમે ન જોયો હોય તો તે આગળ આપેલો છે। અત્યારે આપણે નીચેના પાર્ટનું કટિંગ કરીશું। જે ડાર્ક શેડ છે તે નીચે બોટમમાં રાખીશું અને લાઇટ છે તે ઉપરની સાઈડ રાખીશું અને કાપડને 4 ફોલ્ડમાં રાખેલું છે। આવી રીતે 4 ફોલ્ડમાં છે અને નીચેના 2 છે। ફ્રન્ટ પાર્ટમાં આપણે ડિઝાઇન બનાવવાની છે, તે પછી બનાવીશું। પહેલા અત્યારે ફ્રન્ટ અને બેક બંને જોડે કટિંગ કરી લઈશું। ઉપરના પાર્ટની લેન્થ આપણે 16 ઇંચ રાખવાની છે, જે કાપડની આવી રીતે બહાર રાખી અને પછી લેન્થનું માર્કિંગ કરીશું। તૈયાર લેન્થ 43 ઇંચ રાખવાની છે, એટલે 2 ઇંચ એક્સ્ટ્રા લઈ અને 45 ઉપર માર્કિંગ કરી લઈશું। હવે અહીંયા જે લેન્થનું માર્કિંગ કર્યું છે ત્યાં આપણે કમરનું માર્કિંગ કરીશું। જે કમરની સાઈઝ હોય તેનો ચોથો ભાગ કરીશું અને 1.5 ઇંચ સિલાઈનું પ્લસ કરી અને માર્કિંગ કરી લઈશું। હવે આ જે માર્કિંગ છે ત્યાંથી છેક નીચે સુધી ક્રોસમાં લાઈન ડ્રો કરી લઈશું। અત્યારે આપણે બોટમમાં 16 ઇંચ રાખી અને ફોલ્ડ કરેલું છે, તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો। હવે આપણે જે માર્કિંગ કર્યું છે તે કટ કરી લઈશું। જ્યારે બોટમ આવી રીતે એલાઇન કટિંગ કરવાનું હોય ત્યારે નીચેની સાઈડ કોર્નર સાઈડ આવી રીતે એક્સ્ટ્રા કટિંગ રાઉન્ડમાં શેપ આપવાનો, જેથી કોર્નર વ્યવસ્થિત બને। હવે આપણે ઉપરના પાર્ટનું કટિંગ કરીશું, તેના માટે પણ કાપડ 4 ફોલ્ડમાં લીધેલું છે। ફ્રન્ટ અને બેક જોડે કટિંગ કરીશું। ઉપરના પાર્ટની તૈયાર લેન્થ 16 ઇંચ રાખવાની છે, એટલે 1 ઇંચ એક્સ્ટ્રા લઈ અને ઉપર માર્કિંગ કરી લઈશું। હવે સૌપ્રથમ શોલ્ડરનું માર્કિંગ કરી લઈશું। અત્યારે કોલર નેક નથી બનાવવાનું, એટલે તે પ્રમાણે માર્કિંગ કરીશું। શોલ્ડર 14 છે, હાફ ઇંચ સિલાઈનું એક્સ્ટ્રા લઈ અને 7 ઉપર માર્કિંગ કરી લઈશું। તે જ પ્રમાણે અહીંયા પણ માર્કિંગ કરી લઈશું। એક જ સરખા માપથી આવી રીતે બોક્સ બનાવી લઈશું। આટલું થઈ ગયા પછી અહીંયાથી હાફ ઇંચ અંદર આવી અને અહીંયા સુધી ક્રોસ લાઈન ડ્રો કરી લઈશું। હવે આ જે લાઈન છે તેને આગળ વધારી અને છાતી ઘેરનું માર્કિંગ કરી લઈશું। જે છાતી ઘેર હોય તેનો ચોથો ભાગ કરીશું અને 1.5 ઇંચ સિલાઈનું એક્સ્ટ્રા લઈશું। તે જ પ્રમાણે કમરનો ચોથો ભાગ અને 1.5 ઇંચ એક્સ્ટ્રા લઈ અને અહીંયાથી સીધી લાઈન ડ્રો કરી દીધી છે। હવે આર્મહોલનો શેપ આપીશું, તેના માટે અહીંયાથી 1.5 ઇંચ ક્રોસમાં આવી રીતે લેવાનું અને આ જે લાઈન ડ્રો કરી છે તેનું હાફ કરીશું। આવી રીતે મેજર ટેપ રાખી અને હાફ કરી લઈશું અને અહીંયાથી આ શેપ ડ્રો કરી લઈશું। આવી રીતે ફ્રેન્ચ કર્વ રાખી અને રાઉન્ડ શેપ ડ્રો કરી લેવાનું। અહીંયા કમરમાંથી હાફ ઇંચ ઉપર લઈ અને ત્યાં પણ આવી રીતે શેપ આપી લઈશું। અહીંયાથી આવી રીતે રાઉન્ડ શેપ આપી લઈશું અને આ કટિંગ કરી લઈશું। આટલું કટિંગ થઈ ગયા પછી બંને પાર્ટ અલગ કરી લેવાના અને મેઇન ફેબ્રિક ઉપર મૂકી અને કટિંગ કરી લઈશું। હવે આપણે ફ્રન્ટ પાર્ટમાં નેકનું કટિંગ કરીશું। ફ્રન્ટ પાર્ટમાં આપણે ડબલ નેકની પેટર્ન બનાવવાની છે, એટલા માટે થોડુંક નેકનું ડ્રો છે તે અલગ છે, જે તમે ધ્યાનથી જોજો। ડબલ નેકની પેટર્ન બનાવવાની છે એટલા માટે નેકની બ્રોડનેસ છે તે વધારે રાખીશું, એટલે અહીંયા 4 ઇંચ ઉપર એક માર્કિંગ કરી લઈશું અને નીચેની સાઈડ જે નેકની લંબાઈ રાખવાની છે તે પણ વધારે રાખીશું। તેના માટે 10 ઇંચ ઉપર માર્કિંગ કરીશું અને બોક્સ બનાવી લઈશું। હવે જે બોક્સ બનાવ્યું છે તેમાં આવી રીતે આપણે વી નેકનો ડ્રો કરવાનો છે। આવી રીતે વી નેકનો શેપ આપી લઈશું। નેકનો આવી રીતે શેપ આપી લીધા પછી શોલ્ડર ડાઉન કરીશું અને આર્મહોલ પણ ડાઉન કરી લઈશું અને આ રીતે કટિંગ કરી લઈશું। બેક સાઈડનું નેક આપણે અત્યારે કટિંગ નહીં કરીએ, ફ્રન્ટ પાર્ટમાં નેક રેડી થઈ ગયા પછી શોલ્ડરનું માપ લઈ અને પછી નેક કટિંગ કરીશું। નીચેના પાર્ટમાં જે આપણે ડિઝાઇન બનાવવાની છે તેનું કટિંગ પછી કરીશું। સૌપ્રથમ નેક રેડી કરી લઈશું, તેના માટે જે મેઇન ફેબ્રિક છે તેની જોડે અસ્તર જોઈન્ટ કરી લઈશું। જે પેન્ટનું કાપડ છે તેને આપણે ફ્રન્ટ પાર્ટના ઘેરમાં ડિઝાઇન બનાવવાની છે, પણ તે કેવી રીતે બનાવવાની તે આપણે આગળના વિડીયોમાં જોઈશું। માટે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી દેજો, જેથી તમે પણ આવા નવા વિડીયો જોઈ શકો। તો કુર્તી સ્ટિચિંગના આગળના વિડીયોમાં ફરી મળીશું। થેન્ક યુ।